નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝનો ખાસ કાર્યક્રમ હેલ્થ પ્લસ અંતર્ગત હું નતાશા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં આપણે સ્વાસ્થ્ય સંબંધિત તમામ વસ્તુઓની ચર્ચા કરતા હોઈએ છીએ અને કઈ રીતે આપ આપના સ્વાસ્થ્યની જે મૂંઝવણો છે તેને દૂર કરી શકો. તો આજે છે ગુરુવાર અને આજે ગુરુવારના રોજ 33 કલાકે નિસર્ગ આયુર્વેદમ કાર્યક્રમ અંતર્ગતની શરૂઆત કરીશું. નિસર્ગ આયુર્વેદમ કે જે અમદાવાદની ગુજરાતની સૌપ્રથમ રજિસ્ટર્ડ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદિક હોસ્પિટલ આવેલી છે અમદાવાદના શિવરંજની વિસ્તારમાં. આ ઉપરાંત તેની અન્ય 6 ફ્રેન્ચાઇઝીસ છે ગુજરાતના ખૂણે ખૂણે. ત્યારે આવો નિસર્ગ આયુર્વેદમ અંતર્ગતની ચર્ચામાં જોડાઈશું. આજનો આપણો વિષય છે ચર્ચાનો ખાંસી, જે બાબતે ચર્ચા કરીશું. વૈદ્ય પાસેથી જાણી લઈશું તેમના મંતવ્યો અને ખાસ જો આપને પણ અમુક મૂંઝવણો સતાવી રહી છે ખાંસી સંબંધિત અથવા તો પછી શરીરમાં થતા અન્ય રોગોની મૂંઝવણો છે, તો આપ અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાઈને નિસર્ગ આયુર્વેદમ અંતર્ગત આપની મૂંઝવણો દૂર કરી શકો છો. હવે ગુજરાતની સૌપ્રથમ કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હઠીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી. નિસર્ગ આયુર્વેદમના એમડી અને નિષ્ણાત વૈદ્ય રાજેશ ઠક્કર આજે પણ આપણી સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત. વૈદ્યજી, સ્વાગત કરું છું આપનું. વૈદ્યજી, આપણે ચર્ચાનો વિષય જે ગત ગુરુવારે પણ વાત કરતા હતા અને આ ગુરુવારે પણ મુખ્ય વિષય તે જ રાખવાનો હેતુ તે જ કે ઘણા બધા કોલર્સને આપણે સાંભળ્યા હતા અને ઘણા બધા કોલર્સની મૂંઝવણો પણ હતી. ત્યારે ખાંસીના પ્રકારો વિશે વાત કરી હતી, પરંતુ જે કારણો છે, ખાંસીના જે લક્ષણો છે તેની ચર્ચા શરૂઆત કરીએ તો કયા કારણો અને કયા લક્ષણોથી આપણે કહી શકીએ કે આ જટિલ ખાંસી છે અથવા તો પછી આ ખાંસી થોડાક દિવસોમાં મટાડી શકાય? હા, સામાન્ય રીતે ઋતુ પરિવર્તન થતું હોય અને એ વખતે જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય તો એ લોકોને આ તકલીફ થવાની શક્યતાઓ વધારે હોય છે. એટલે ચોમાસું હોય, શિયાળો શરૂ થતો હોય, ચોમાસું શરૂ થતું હોય, એટલે આ બધી કન્ડિશન હોય તો એ સમય આ ઋતુ પરિવર્તન જે કહેવાય, ઋતુ સંધિકાળ શબ્દ વાપર્યો છે, તો એ સમયે આવા રોગો વધારે થતા હોય શરદી ખાંસીને લગતા. એટલે ખાંસી જે છે એ કફવાળી ખાંસી હોઈ શકે, એલર્જીવાળી ખાંસી હોય તો સામાન્ય રીતે સૂકી ખાંસી હોય, ટીબીની ખાંસી છે તો એને કારણે કેવું હોય છે કે એની સાથે તાવ જોવા મળતો હોય, ક્યારેક ક્યારેક ગળફામાં લોહી જોવા મળતું હોય અને લગભગ 6-8 અઠવાડિયાથી વધારે સમયથી ખાંસી હોય તો ટીબી હોવાની શક્યતા હોઈ શકે છે. અને એની સાથે બ્રોન્કાઇટિસ કે જેને આપણે દમની પહેલાંની જે અવસ્થા હોય એ કન્ડિશનની જો ખાંસી હોય છે તો એમાં શ્વાસ ખૂબ ચડે છે અને દર્દી હાંફી જતું હોય છે. થોડું ઘણું ચાલવામાં પણ એને હાંફ ચડતો હોય છે. તો આવા અલગ અલગ લક્ષણો જોવા ખાંસીમાં મળતા હોય છે. બિલકુલ, લક્ષણોની સાથે સાથે ખાંસીની ચિકિત્સા પણ કઈ રીતે શક્ય છે અને ખાસ આયુર્વેદના માધ્યમે ખાંસીને મટાડવાના કઈ એવી ઔષધો છે કે જે જટિલ ખાંસીને પણ મટાડવામાં અત્યાર સુધી આપે સફળતા મેળવી હશે? હા, ખાંસીમાં આમ તો અનેક ઔષધો આવે છે, એટલે વનસ્પતિજન્ય ઔષધિઓ પણ આવે અને એના કોમ્બિનેશન એટલે ઘનવટી હોય, રસ રસાયણ ને ઉકાળા પણ આવે. પણ સામાન્ય રીતે દર્શક મિત્રોને કહીએ તો અરડુસી એક એવું સુપ્રાપ્ય ઔષધ છે અને એક પણ ઘર કે કદાચ એને જીવનમાં નામ ન સાંભળ્યું હોય, ઘરમાં ન વપરાયું હોય એવું લગભગ ન બને તો અરડુસી, જેને સંસ્કૃતમાં એટલે આયુર્વેદની ભાષામાં વાસા કહેવામાં આવે છે, એટલે વાસા જે છે એ ખાંસીનું ઉત્તમ ઔષધ સાબિત થાય છે. પણ ખાસ એક ધ્યાન રાખવાનું, બહુ જ સૂકી ખાંસી હોય તો વાસા એકલી ન વાપરવી, અરડુસી એકલી ન વાપરવી. એમાં થોડું કાળામરી કે બીજા કાળામરીના 2-3 દાણા અથવા સૂંઠ થોડી નાખવી હોય, હળદર થોડી નાખવી હોય તો નાખી શકાય છે. પણ કફવાળી ખાંસી માટે અને પિત્તવાળી ખાંસી માટે એ બંને માટે અરડુસી અતિ ઉત્તમ સાબિત થઈ શકે છે. અને આ ઘરનું ઔષધ છે અરડુસી, એવું આપણે કહેવું હોય તો કહી શકાય છે. અને ટીબીવાળી ખાંસીમાં પણ રાહત થાય છે અને દમને કારણે થતી હોય તો પણ એ ખાંસીમાં, એટલે અરડુસી એવું છે કે દરેક પ્રકારની ખાંસીમાં આપણે એને ઉપયોગી સાબિત થઈ શકે. બિલકુલ, અને ઉપચારની પણ વાત કરીશું. ત્યારે અત્યારે જ્યારે કઈ રીતે તેને મટાડવાના કયા એવા ઔષધો છે તે વૈદ્ય દ્વારા જણાવવામાં આવી રહ્યા છે. વૈદ્ય, આ કાર્યક્રમ અંતર્ગત જ્યારે આપણે ખાંસી આ વિષય અંતર્ગતની ચર્ચા કરી જ રહ્યા છે ત્યારે તેના ઉપચાર કઈ રીતે શક્ય છે? આઈ મીન, જે જટિલ ખાંસીની આપણે વાત કરી કે ખાંસીના અલગ અલગ પ્રકાર છે, મુખ્યત્વે ઘણા પ્રકારો એવા પણ છે કે જે વર્ષો જૂની ખાંસી અને જે અમુક કલાકો સુધી જ મનુષ્ય શરીરને હેરાન કરતી હોય છે, તો તેવી ખાંસીને મટાડવા માટેના ઉપચાર આયુર્વેદમાં કઈ રીતના આપેલા છે? હા,
સામાન્ય રીતે ખાંસી જે છે જે શરદી થાય અને કેટલીક વખત એવું હોય કે ઇન્ફેક્શનની સાથે સાથે તકલીફ હોય તો ખાંસી પણ થતી હોય છે. એટલે એ ખાંસી લગભગ 2-5 દિવસથી માંડી અને અઠવાડિયા કે 10 દિવસમાં મટી જતી હોય. એ ન મટતી હોય તો પછી એ ક્રોનિક ઇન્ફેક્શનને કારણે હોઈ શકે, ટીબીને કારણે હોઈ શકે, દમની જે એટલે બ્રોન્કાઇટિસને લગતું કે એ પ્રકારની તકલીફ હોય તો હોઈ શકે છે. જે તકલીફ છે એને અનુલક્ષીને ટ્રીટમેન્ટ થતી હોય છે. એટલે સામાન્ય રીતે અમે લોકો આવે ત્યારે અમે એનું દોષનું પ્રાબલ્ય જોતા હોઈએ છીએ કે વાયુ દોષને કારણે છે, પિત્ત દોષને કારણે છે કે કફ દોષને કારણે છે, અને એની ઉપર પછી એની ચિકિત્સા નક્કી થતી હોય છે. કેટલાક ઔષધો એવા કોમન હોય કે આપણે દરેક પ્રકારની ખાંસીમાં આપી શકીએ છીએ, પણ ખાસ કરીને દર્શક મિત્રોને એ કહું કે ખાંસી આવે ત્યારે સૂકવવાની બહુ દવા ન લેવી જોઈએ. શક્ય બને તો આયુર્વેદિક દવાથી એને મટાડવાનો પ્રયત્ન કરો. કદાચ 2 દિવસ વધારે, 3 ને બદલે 5 દિવસે મટે, પણ એ કાયમ માટે મટશે અને તમને હંમેશા દોષ ઓછો થાય છે. બીજું શું થાય છે કે તમે સૂકવવાની દવા અને બીજી કેટલીક એન્ટીબાયોટિક લેશો તમે તો આવું 5 વખત ખાંસી થયેલી હશે. એની પછીથી શું થાય છે, આયુર્વેદમાં એક સરસ શબ્દ વાપર્યો છે, પ્રતિસાયન કાશો સંજાયતે કાશેન શ્વાસો સંજાયતે. એટલે લાંબા સમય સુધી શરદી રહેતી હોય અને જો એને ઉપેક્ષા કરવામાં આવે અથવા સારી રીતે ચિકિત્સા ન થાય તો એ ખાંસીમાં પરિવર્તે છે. અને લાંબા સમય સુધીની ખાંસી હોય અને યોગ્ય ચિકિત્સા ન થાય અને ફેફસાની દિવાલ ઉપર એ કફ ચોંટેલો રહેતો હોય, દોષ ત્યાંથી બહાર ન નીકળી શકતો હોય તો પછી એ શ્વાસમાં પરિવર્તન પામે છે. એટલે ખાસ કરીને એ શરદી જ અને ખાંસી જ એ દમનું મૂળ બને છે એવું આયુર્વેદના ગ્રંથોમાં લખેલું છે. અને આવી અનેક હિસ્ટ્રી આપણને જોવા મળતી હોય છે. તો ખાસ કરીને એ ફેફસાની અંદર ચોખ્ખા કરવા, દોષોને બહાર કાઢવા, એ જે મૂળભૂત આયુર્વેદની ચિકિત્સા છે એ ખાંસી માટે સચોટ પુરવાર થાય છે એવું મારું માનવું છે. બિલકુલ. અને નિસર્ગ આયુર્વેદમ અમદાવાદની શિવરંજની વિસ્તારમાં આવેલી આ ગુજરાતની સૌપ્રથમ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદિક હોસ્પિટલ છે કે જ્યાં આપ ઉપચાર તો મેળવી જ શકો છો, પરંતુ દર્શકો જો આપને કોઈ પણ પ્રકારની શરીરમાં થતી સમસ્યાઓ અને નિવારણો માટે આપ અમારી સાથે આ કાર્યક્રમમાં ફોન મારફતે જોડાઈને વૈદ્યજી પાસેથી આપના જે નિરાકરણો છે તે મેળવી શકો છો, આપની મૂંઝવણો દૂર કરી શકો છો. ન કે ફક્ત ખાંસી પરંતુ શરીરમાં થતા અન્ય રોગોનું પણ માર્ગદર્શન વૈદ્યજી દ્વારા પૂરું પાડવામાં આવતું હોય છે. આ કાર્યક્રમ અંતર્ગત આજનો આપણો ચર્ચાનો વિષય કે ખાંસી કે જે ઋતુ પરિવર્તનને કારણે પણ સામાન્ય રીતે નાના બાળકોથી માંડીને વયસ્કો સુધીમાં જોવા મળતી હોય છે. પરંતુ અત્યારે વૈદ્યજી જે રીતનું વાતાવરણ છે, જે રીતનું પ્રદૂષણમાં આપણે સૌ બહાર નીકળતા હોઈએ છીએ, આ પ્રદૂષણનો અનુભવ કરતા હોઈએ છીએ, તો આ પ્રદૂષણને કારણે પણ ખાંસીમાં વધારો અથવા તો પછી ખાંસી થવાના કારણોમાં વધારો જોવા મળતો હોય છે કે કેમ? હા, પ્રદૂષણ એક બહુ મોટું કારણ બની શકે, કેમ કે પ્રદૂષણ થાય એટલે એના જે કાર્બનના પાર્ટિકલ્સ હોય છે, ડસ્ટ પાર્ટિકલ્સ જે છે, અને અત્યારે હાલ તો હવે આપણે જુઓ કોર્પોરેશનના બધા પેલા છે તો દરેક કેટલાક 4 રસ્તા ઉપર તો એના મીટર પણ મૂકેલા છે. એટલે એનું જે છે AQI જે કહેવાય છે, તો એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે એના આપણને બહુ જ હાઈ લેવલના પણ આપણને ક્યારેક કેટલો એવો સાંજે 7 વાગ્યાનો સમય હોય, સવારે 10 વાગ્યાનો હોય, તો એટલા બધા રજકણ છે એ આપણા શ્વાસમાં જાય છે અને એ બધા બહાર નીકળી નથી શકતા. એટલે લાંબા ગાળે ફેફસામાં એ ધીમે ધીમે દિવાલની સાથે ચોંટેલા રહે છે અને એ લાંબા ગાળે સૂકી ખાંસી એટલે ડ્રાય કફ કરી શકે. એલર્જીની જે ખાંસી હોય છે ને એમાં બહુ જ મોટું કારણ પ્રદૂષણનું અને ધૂળ ધુમાડાનું કારણ બની શકે છે. કેટલાક લોકોને ઉગ્ર ગંધ હોય, પરફ્યુમ હોય, અગરબત્તીની સુગંધ હોય, બીજી કોઈ એવી સ્ટ્રોંગ પદાર્થ હોય કંઈ, તો એ પણ સૂંઘવાથી એને કારણે પણ આ તકલીફ થાય છે. પણ એમાં પ્રદૂષણ બહુ જ મોટું 60 થી 70% એલર્જીની અંદર પ્રદૂષણ છે એ આ ખાંસીની એલર્જીની ખાંસીનું વધવાનું કારણ બનતું હોય છે. જી બિલકુલ. અને તપાસના જે માધ્યમો છે તેની પણ આપણે ચર્ચા કરીશું, પરંતુ તે પહેલા કાર્યક્રમમાં એક કોલર જોડાયા છે તેમની મૂંઝવણ દૂર કરવા માટે. તેમનો પ્રશ્ન સાંભળીએ. સ્વાગત છે આપનું કાર્યક્રમ અંતર્ગત. શું નામ છે આપનું? હસમુખભાઈ સુથાર. લક્ષ્મણભાઈ, શું પ્રશ્ન છે આપનો? હસમુખભાઈ સુથાર. જી, આપનો પ્રશ્ન જણાવો. હા, મારો પ્રશ્ન છે બેન. પ્રશ્ન જણાવશો? હા, મારો પ્રશ્ન એ છે. હા બેન, મારો પ્રશ્ન એ છે સાહેબ કે મારી વાઈફને પેટમાં તકલીફ છે. ટેલિવિઝનમાંથી આપ અમારો અવાજ ન સાંભળશો. ટેલિવિઝનનો વોલ્યુમ બંધ કરી દો. ફોન મારફતે આપનો પ્રશ્ન પૂછો. સમયની મર્યાદા છે, આપણે સમયનો વેડફાટ નહીં કરો. વાઈફના પેટની તકલીફ છે, એન્ડોસ્કોપી કરાવી અને ટેસ્ટ કરાય તો ડોક્ટરનું કેવું છે કે ગ્લુટેન પોઝિટિવ છે. ફરીથી બોલશો? એમને પેટની તકલીફ થાય, તકલીફ શું થતી હતી એમને? હા હા કરો ત્યાં ટીવી પર અવાજ ના સાંભળો.
ગ્લુટેન પોઝિટિવ છે મારી વાઈફને, ને ડોક્ટરે ઘઉં ખાવાના બંધ કરાવ્યા છે અને મકઈ ચાલુ કરાવી છે. હા, ગ્લુટેનનો ટેસ્ટ કરાવ્યો છે. ઘઉં ખાવાથી એલર્જી થાય. ઘઉંમાં સૌથી વધારે ગ્લુટેનની માત્રા જોવા મળતી હોય તો રોટલી કે ભાખરી ખાવાથી એમને ઝાડા થાય કે એવું બને છે? હા હા, એમને ઘઉં ખાવાથી ઝાડા થાય છે? હા, ઝાડા જેવું થઈ જાય છે. કેટલી વખત જવું પડે છે? ફોન ઉપર ધ્યાન રાખો, ટીવી પર અવાજ ના સાંભળો. હેલો, પેલા થતા કતર બંધ થઈ જાય માથામાં, એના કારણે ફૂલડી થઈ જાય છે. તમે અહીંયા ફોન ઉપર આપો. સ્પષ્ટ જવાબ નથી સમજાતો કે તમને કેટલી વખત ઝાડા થાય છે એમને. ઝાડા અત્યારે બંધ થઈ ગયા છે. અને નહીં, તમને ઘઉં ખાવામાં આવે એમને તો કેટલી વખત એમને મળ પ્રવૃત્તિ થાય છે? અત્યારે 2 વખત થાય છે, 2-3 વખત થઈ જાય. નહીં, ઘઉં ખાવામાં આવે તો વધે છે કે સામાન્ય જિંદગીમાં કેટલી વખત જવું પડે છે? આ પ્રશ્ન હજી તમે સ્પષ્ટતાથી નથી કહી શકતા. તો વધે છે. હાલો, હા, તો 2-3-4 વખત જવું પડે પછી રૂટીનમાં. હા, ઘઉં ખાવાથી 3 થી 4 વખત જવું પડે અને સામાન્ય ભોજન લીધું હોય ઘઉં વગરનું તો 2 થી 3 વખત જવું પડે એવું બને છે. તો રૂટીન પ્રમાણે 1-2 વખત જ જવું પડે. હવે ઝાડામાંથી ક્યારે લોહી પડેલું છે? ના, એવું નહીં થતું. બરાબર છે. તો એમને ગ્લુટનની એલર્જી છે એટલે ડોક્ટરે તમને કીધું હોય કદાચ બીજો એક રસ્તો કહું, ઘઉંને બદલે અત્યારે જવ ખાવાનું શરૂ કરાવો તમે. બરાબર છે. અને લાંબા સમય સુધી તમારે હું 2 ઔષધિ તમને કહું છું એ લેવી જોઈશે, ઓછામાં ઓછું 6 થી 10 મહિના સુધી. અને જો શક્ય બને તો વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈને મળવા આવશો તો હું બધું ઘણું વધારે તમારે આખું ડાયટ પ્લાન તમને આપવો પડે છે અને કઈ વસ્તુનું ધીમે ધીમે કરવાનું, ઘઉં ક્યારે શરૂ કરવાના છે એ બધું જ તમને સમજાવવું પડશે. સમયની અહીંયા અભાવ હોય છે. 2 ઔષધોના નામ તમે નોંધ કરી લેશો. એક અગ્નિતુંડી વટી, એમાંથી 2 ગોળી લેવાની છે અને બીજી એક આવે છે આમપાચન વટી. બંનેમાંથી 2-2 ગોળી લેવાની અને જમ્યા પછી તરત જ ચિત્રકાદી વટી નામનું એક ઔષધ આવે છે, એ ચિત્રકાદી વટી ચૂસી જવાનું છે. અને જ્યારે પણ ઘઉં ખાવાના હોય ત્યારે વધારામાં સંજીવની વટી તમારે લેવી પડશે. એટલે આ 3 ઔષધો રેગ્યુલર લેવાના છે અને સંજીવની વટી જ્યારે પણ જો ઘઉં ખાધા હોય, કદાચ એકાદી રોટલી પણ ખાધી હોય તો એ વખતે સંજીવની વટી ઉમેરવી પડશે. નિયમિત રીતે આ લગભગ 6 થી 10 મહિના સુધી સારવાર કરાવવી જોઈએ. જી બિલકુલ, અગાઉના કોલરને ચોક્કસ ખૂબ જ સરસ મંતવ્યો અને માર્ગદર્શન વૈજી દ્વારા આપવામાં આવ્યા છે અને તેમના દ્વારા જે ઔષધો સૂચવવામાં આવી છે તે ઔષધો આપે 6 થી લઈને 10 મહિના સુધી લેવાનો વૈજી દ્વારા આપને જી સિલિયક ડિસીઝ કહેવામાં આવે છે. કોઈ કોલર મિત્ર છે? કોલર નથી ને? હા, સિલિયક ડિસીઝ છે અને આની અંદર એવી ગંભીર તકલીફ હોય છે એલર્જીની કે એમાં ઘઉં ખાય તો એ દર્દીને, એટલે મારે ત્યાં આવા અનેક દર્દીઓ છે કે એ ઘઉંનો એક ટુકડો, ખાલી એક ટુકડો જો શાકભાજીની સાથે ખાય તો 15 થી 20 વખત ઝાડા થાય અને પાણી જેવા ઝાડા થાય. અને એવા પણ દર્દીઓને આપણે 2-2 રોટલી સુધી ખાતા કરેલા છે. જી બિલકુલ, ખૂબ જ સરસ ઉપાયો જે આયુર્વેદમાં પણ શક્યતાઓ છે અને ઘણી બધી જેટલી પણ બીમારીઓ છે તેને નિવારણ કરવા માટે આપ અહીંયા ઉપસ્થિત થતા હો છો. ત્યારે કોલર્સ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. અન્ય એક કોલર છે આપણી સાથે. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? હેલો, સ્વાગત છે આપનું નિસર્ગ આયુર્વેદમાં. નામ જણાવો. અકી. શું પ્રશ્ન છે આપનો? મારે પેટનો દુખાવો રહેશે. કેટલા સમયથી દુખે છે? 3 મહિનાથી. 3 મહિનાથી દુખે. પેટમાં બળતરા, ખાટા, ઓડકાર, એસિડિટી એવું કંઈ થાય છે? ના, એવું કઈ નથી. તારું ગેસ રહેશે. ગેસ થાય. ઓડકાર આવે છે? હે? ઓડકાર આવે છે? ઓડકાર આવે છે. અને ખાટા હોય છે કે એમને જ આવે છે? ખાટા હોય છે. ખાટા ઓડકાર આવે છે. બરાબર છે. અને તમને ગેસની દવા આપેલી છે ડોક્ટરે કે પછી એસિડિટીની પણ સાથે આપેલી છે? ના, ગેસની જ આપેલી છે. મારે કોઈ બીજું પેટમાં કઈ તકલીફ હોય એવું કઈ જાદુ કે એવું કઈ નિદાન થયેલું નથી ને? ના, એવું કઈ નથી. દુખાવો થાય છે અને આ કેટલા સમયથી અંદાજે હશે? 3 મહિનાથી છે. તો હું 2 ઔષધો તમને સૂચવું છું. અજમોદાદી ટેબ્લેટ છે, 2 ગોળી લેવાની છે અને એની સાથે સાથે આરોગ્યવર્ધીની રસ છે એની પણ 2 ગોળી લેવાની. એટલે અજમોદાદી ટેબ્લેટ અને આરોગ્યવર્ધીની રસ 2 ગોળી ખાલી પેટે લેવાની છે. અને જમ્યા પછી તરત લસુનાદી વટી નામની એક ગોળી આવે છે, એ લસુનાદીની પણ 2 ગોળી લેવાની છે. અને ગેસ થાય એવા બધા ભારે ખોરાક જે હોય છે કે બહુ જ સોડા અને કોલ્ડ ડ્રિંક્સ પીવા, બેકરી આઇટમ વધારે પડતી ખાવી, આ બધી વસ્તુઓનો તમારે ત્યાગ કરવાનો છે. બિલકુલ, જે આપને ઉપાય સૂચવ
સૂચવવામાં આવ્યા છે, જે રીતનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જે ઔષધો સૂચવ્યા છે તે આપ ઘરે બેઠા કુરિયર મારફતે નિસર્ગ આયુર્વેદમ અમદાવાદ અથવા તો પછી તેની અન્ય 6 ફ્રેન્ચાઇઝીઝ ઉપરથી કુરિયર મારફતે મંગાવી શકો છો. વધુ એક કોલરને સાંભળીએ. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? હિનાબેન. શું પ્રશ્ન છે હિનાબેન? એ અમારે છે ને એકવાર આઈએફ કરાવ્યું તો રહી ગયું હતું પ્રેગ્નન્સી. હવે પછી ધબકારા બંધ થઈ ગયા એટલે ક્રિએટિન કરે. અચ્છા, એક વખત તમે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવ્યું, પછી ગર્ભ ધારણ થયો અને કાર્ડિયક એક્ટિવિટી એટલે હૃદયના ધબકારા નહોતા, તો પછી ગર્ભ પડી ગયો હતો. લગ્ન જીવન કેટલા વર્ષનું છે? ને હવે છે ને પાછી બીજી વખતમાં ગર્ભાશયની દિવાલ બનતી નથી. અચ્છા, ગર્ભાશયની દિવાલ જાડી બનતી નથી એટલે તમારે ટેસ્ટ ટ્યુબ બેબીનું ડોક્ટરે કીધું છે કે તમે કુદરતી પ્રયત્ન કરી રહ્યા છો? હા, ટેસ્ટ ટ્યુબ. ટેસ્ટ ટ્યુબ બેબી કરવાનું છે. ટીબી છે તમને? હા, 14 વર્ષની છે બેબી. ટીબી છે તમને? હા. ટ્યુબરક્યુલોસિસ નામનો ક્ષય, રાજ્યક્ષમાં જે કહીએ ને ક્ષયનો રોગ છે, તમને ભૂતકાળમાં થયેલો છે? ના. ટીબીની દવા 8 મહિના 9 મહિના સુધી લીધેલી છે? ના, અમારે એક બેબી છે. અચ્છા, એક બેબી છે અને બીજા બાળક માટે પ્રયત્ન કરી રહ્યા છો? હા, બેબી બીમારી ને એટલે. બરાબર છે. તો શક્ય બને ત્યાં સુધી અત્યારે આપણે સ્ક્રીન ઉપર છે ને આપણા મોબાઈલ નંબર આવી રહ્યા છે. એટલે આ થોડો ગંભીર પ્રશ્ન છે, કેમ કે બાળક થવું એટલે હસબન્ડના પણ રિપોર્ટ જોવા પડશે, વાઇફના પણ રિપોર્ટ જોવા પડશે. તો શક્ય બને તો તમે બધા ફોટોગ્રાફ જે છે રિપોર્ટ એના ફોટો પાડી અને વોટ્સએપ નંબર જે આપણો અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે ને એની ઉપર તમે મોકલજો. એટલે અમારા ત્યાંની આયુર્વેદિક ડોક્ટર્સની ટીમ છે એ તમને જવાબ આપશે. શક્ય બને અને જો વ્યક્તિગત આવવું હોય તો હસબન્ડ વાઇફ બંને બધા રિપોર્ટ સાથે રૂબરૂ બતાવવા આવશો તો પણ વધારે ચોકસાઈભર્યું કામ થશે. કેમ કે એક સફળતા જે છે એ તરત નથી મળતી, કેમ કે આ બંને વસ્તુ એવી છે કે બહુ જ ડીપમાં સ્ટડી જરૂરી છે. કેમ કે દિવાલ નથી બનતી જાડી અને ટેસ્ટ ટ્યુબ બેબી શક્ય નથી બનતું, તો એના માટે એએમએચ પણ જોવું પડશે. બીજા કોઈ કારણો હોવા તો એમને ધારો કે એમનું વજન કેવું છે, બીજા છે ન્યુટ્રિશનનું લેવલ કેવું છે, ટીબીના કારણે થતું હોય તો પણ દિવાલ ન બની શકે. તો આવા અનેક એવા વસ્તુઓ હશે અને જોવું પડશે. તો વ્યક્તિગત એપોઇન્ટમેન્ટની હું ભલામણ કરું છું. ન આવવું હોય તો વોટ્સએપ કરવાની પણ ભલામણ કરું છું. બિલકુલ. જો આપને અમદાવાદ સુધી આવવાનું પોસિબલ ના થતું હોય તો આપ ચોક્કસ જે ટેલિવિઝન ઉપર નિસર્ગ આયુર્વેદમના નંબર આપેલા છે, ટેલિવિઝનની સૌથી નીચેની લાઇનમાં આપ જોઈ શકો છો નિસર્ગ આયુર્વેદમના તમામ નંબર્સ અથવા તો પછી તેના એડ્રેસીસ પણ આપવામાં આવે છે. અને વોટ્સએપ નંબર ઉપર આપને અગાઉના કોલરને વૈદ્યજી દ્વારા તેમના રિપોર્ટ્સ જે છે તેની સ્ટડી કરવા માટે આપને વોટ્સએપ કરવાનું કહેવામાં આવ્યું છે, જેથી કરીને આપને સચોટ અને માર્ગદર્શન જે વૈદ્યજી દ્વારા આપને જોઈતું હતું તે પૂરું પાડી શકે અને આપની મૂંઝવણ જલ્દીમાં જલ્દી નિવારણ થાય તેવી જ આશા કરીશું. નિસર્ગ આયુર્વેદમ આ કાર્યક્રમ અંતર્ગત આપણે પ્રજાને સાંભળવા માટે જ્યારે પણ જોડાતા હોઈએ છીએ ત્યારે 33 કલાકથી 4 કલાકનો સમય ફાળવવામાં આવતો હોય છે, પરંતુ તેનામાં વધુમાં વધુ કોલર્સ તેમના નિવારણ અને તેમની મૂંઝવણો દૂર કરી શકે તે માટે જોડાતા હોય છે. એટલે કે આપને નમ્ર વિનંતી છે કે આપ આપના ટેલિવિઝનનો વોલ્યુમ બંધ રાખો, સદંતર ટેલિવિઝનનો વોલ્યુમ બંધ કરી દેશો અને ત્યારબાદ માત્ર ફોન મારફતે આપના મંતવ્યો જણાવશો, આપનો પ્રશ્ન પૂછશો અને વૈદ્યજીને જરૂરી જે ઉપાયો છે, જરૂરી જે આપને સવાલ કરતા હોય છે તેનો જવાબ પણ આપશો, જેથી કરીને આપને માર્ગદર્શન આપવા માટે વૈદ્યજી સચોટ આપને માર્ગદર્શન પૂરું પાડી શકે. વધુ એક કોલરને સાંભળી. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? દિનેશભાઈ શર્મા. દિનેશભાઈ, શું પ્રશ્ન છે? વાયનો પ્રોબ્લેમ છે, વાનો. જી, દિનેશભાઈનો પ્રશ્ન છે. વૈદ્યજી, શાનો પ્રોબ્લેમ છે તમને? વાય જે ખેંચ આવે છે ને, કઈ ખેંચ? એપિલેપ્સીનો પ્રોબ્લેમ છે? એ ખેંચ સમયથી છે તકલીફ? દિનેશભાઈ, કેટલા સમયથી તકલીફ છે? હાજી, કેટલા સમયથી આપને તકલીફ થાય છે? આ 3 વર્ષથી છે. 3 વર્ષથી છે. અને મહિનામાં કેટલી વખત આવું બને છે? અત્યારે હાલ તો પેલા આપણે મુકેશભાઈ ચૌધરી છે ને, એમની દવા ચાલુ છે. 1 મહિનામાં તમારે તકલીફ કેટલું? 3 વર્ષથી દવા ચાલે છે? 3 વર્ષથી દવા ચાલે છે. હા, તો 3 વર્ષથી એકે વખત ખેંચ આવી છે? હા, એટલે એ 4-6 મહિનામાં આવી જાય છે. 4-6 મહિના દવા ચાલુ છે છતાં 4-6 મહિનામાં એક વખત ખેંચ આવે છે. અને કેટલા સમય સુધી ચાલે છે? એ ખાલી 5 સેકન્ડ. 5 સેકન્ડ સુધી ચાલે છે. હા, અને એ વખતે મોઢામાંથી ફીણ નીકળે, આંખોના ડોળા એકદમ પેલા ફાટી ગયા, આંખો એવું થઈ જાય છે? હા, આંખો એકદમ વાઇટ થઈ જાય છે અને મોઢામાંથી લાળ પડે છે, ચીકાશ વેરી.
અને ચિકાસ ને થોડું ફીણ જેવું નીકળે છે. ફેણ નહીં નીકળતું, ખાલી ચીકાશ જેવું લાલ જેવું નીકળે છે. સારું, તો તમારો કેસ પણ થોડો ગંભીર પ્રકારનો છે, એટલે ઘણા પ્રશ્નો, અને તમારી સાથે એક વ્યક્તિ તમારા જે સંબંધી હોય જેને થોડું તમારા વિશેની બધી ખબર હોય, તો એવા એક વ્યક્તિને સાથે લઈ અને જો વ્યક્તિગત એપોઇન્ટમેન્ટ લઈને બતાવવા આવશો તો વધારે ચોકસાઈભર્યું અમે માર્ગદર્શન આપી શકીશું. અને આયુર્વેદની જે આપણે ગ્રાસરૂટથી જળમૂળથી જે સારવાર કરવાની જે અપેક્ષા હોય છે તો એ આપણે વ્યક્તિગત મુલાકાતમાં વધારે સારી રીતે થઈ શકતી હોય. અત્યારે 2 ઔષધો હું આપને નોંધ કરાવું છું. એક અપતંત્રકારી વટી, બહુ જ ઓછી કંપનીઓ બનાવે છે, રેર ઉપલબ્ધ છે. અપતંત્રકારી વટીની 2 ગોળી લેવાની છે, અને બીજી એક છે સ્મૃતિ સાગર રસ. તો સ્મૃતિ સાગર રસની પણ 2 ગોળી લેવાની છે, સવાર સાંજ 2 ટાઈમ લેવાની. એની ઉપર માંસ્યાદી ક્વાથ આ નામનો ભૂકો પીવાનો છે. એ 2 ચમચી ભૂકો ઉકાળી ગાળીને પીવાનો છે. અને શક્ય બને ત્યાં સુધી તમને જે વસ્તુ ત્રાસ આપતી હોય, કોઈ પણ એવું સ્ટ્રેસ થતું હોય, કોઈના સાથે રહેવાથી કે કોઈ પરિસ્થિતિમાં તમને અતિશય ગુસ્સો આવતો હોય અથવા ડિપ્રેશન આવતું હોય, અને જે કારણો તમને ધ્યાનમાં આવતા હોય કે આ વસ્તુથી મને ખેંચ આવી શકે છે, તો એવી વસ્તુઓથી દૂર રહેવાનો તમારે પ્રયત્ન કરવો જોઈએ. બિલકુલ, ખૂબ જ સરસ ઉપાયો અને માર્ગદર્શન વૈજી દ્વારા આપને પૂરું પાડવામાં આવ્યું છે. રૂબરૂ મુલાકાતની સલાહ આપવામાં આવી છે. નિસર્ગ આયુર્વેદમનો એડ્રેસ અને તથા ટેલિફોન નંબર્સ હાઇલાઇટ કરવામાં આવી રહ્યા છે. આ શો મારફતે આપ નોંધ કરી લેશો અને તે જ મુજબ આપ આગળની માર્ગદર્શનની પ્રક્રિયા અને પ્રણાલી હાથ ધરશો. વધુ એક કોલરને સાંભળીએ. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? નિસર્ગ આયુર્વેદમમાં નામ જણાવો. હેલો, સ્વાગત કરું છું. નામ જણાવશો? માફ કરશો, આ ફોન ડિસ્કનેક્ટ થઈ જવા પામ્યો છે. દર્શક મિત્રો, થોડીક ક્ષણોની રાહ જોવી અનિવાર્ય હોય છે કે જ્યારે વૈજી બીજા કોલરને માર્ગદર્શન આપી રહ્યા છે, તેમની ઉપાયો દૂર કરવા માટેની જે પ્રગતિ કરવા માટે તેઓ પોતાનું સચોટ જ્ઞાન અહીંયા આપી રહ્યા હોય છે, ત્યારે આપ ચોક્કસ થોડી ક્ષણોની રાહ ચોક્કસ જોશો, અવશ્ય જોશો. વધુ એક કોલર જોડાયા છે. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? ધ્રુવભાઈ. શું પ્રશ્ન છે આપનો? હા રાજેશભાઈ, મને 2 મહિના અગાઉથી ખાંસી થયેલ છે. ખાંસી થઈ છે? હા, પ્રશ્ન બોલો. ફળી આવે છે? પેલા મને શરદી જેવું થયું હતું, ત્યારે મને ખાંસી ને કફ ને એવું થોડું થઈ ગયું હતું. અત્યારે સૂકી છે કે કફ બહુ જ નીકળે છે? ના, હવે કફ નથી, શરદી પણ નથી, હવે ખાલી સૂકી ખાંસી જ આવે છે. એનાથી આવી રહી છે, તો તમે શક્ય બને તો અત્યારે બીજી બધી દવાઓ બંધ કરી અને હું તમને જે કહું છું એ તમે દવાઓ લેવાનું શરૂ કરશો. ખૂબ સરસ ફાયદો તમને 3જા દિવસથી જ જોવા મળશે. ચંદ્રામૃત 10 આ નામની એક ગોળી આવે છે, એમાંથી 2 ગોળી લેવાની છે, અને એની સાથે ભાગોત્તર ગુટિકા આવે છે. તો ભાગોત્તર ગુટિકાની પણ 2 ગોળી લેવાની. સવાર સાંજ ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની છે. અને બીજું એક આવે છે યષ્ટિ મધુ ઘનવટી. યષ્ટિ મધુ ઘનવટી નામની એક ગોળી છે. એક ગોળી દિવસમાં 5-6 વખત ચૂસવી જોઈએ. જ્યારે પણ તમને સહેજ પણ ખાંસીનું શરૂઆત થતી હોય તો હંમેશા તમારી પાસે રાખવાની, અને એક ગોળી મોઢામાં રાખવાની, એ 5 થી 10 મિનિટ સુધી ચલાવવાની, એટલે તરત ખાંસીમાં તમને સેકન્ડોની અંદર ફાયદો જોવા મળશે. બિલકુલ, આપને જેમ ઔષધો સૂચવવામાં આવી છે, આપ નિસર્ગ આયુર્વેદમ અમદાવાદ અથવા તો પછી તેની અન્ય 6 ફ્રેન્ચાઇઝીસ ઉપરથી ઘરે બેઠા કુરિયર મારફતે ઓર્ડર કરી શકો છો, મંગાવી શકો છો, અને ત્યારબાદ માર્ગદર્શન આપ્યા મુજબ આપ તે ઔષધોનું સેવન કરશો. વધુ એક કોલર જોડાયા છે. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? હેલો જી, શું નામ છે આપનું? રેણુકાબેન. રેણુકાબેન, પ્રશ્ન શું છે આપને? મારી વાઈફ છે રેણુકાબેન, એને પીઠ થાય છે, પીઠ. અચ્છા, આમાં શું થાય? ઉલટી થાય છે કે બળતરા થાય? એમાં સાહેબ શું છે, ગરમી ઊભી થઈ જાય, જેને લીધે સંડાસ બંધ થઈ જાય ને વોમિટિંગ ચાલુ થાય છે. અને કેટલું મહિનામાં કેટલી વખત આવું બને? એકાદ વખત બને કે 2-3 મહિને બને છે? દર 10 છે. 10 દિવસ. દર 10 દિવસે એકાદ વખત આવું બને છે? હા, દર 10 દિવસે. પછી વાતાવરણ બદલે, કોઈ ખોરાકમાં એવું આવી જાય, પ્રોબ્લેમ થાય. અને એ વખતે તમારું કહેવાનું એવું થાય છે કે ઝાડો બંધ થઈ જાય છે અને ઉલટીઓ ચાલુ થઈ જાય છે. કેટલી વખત ઉલટી થાય છે? હા, એને જ્યાં સુધી પીઠ નીકળી ના રહે ત્યાં સુધી. એટલે કેટલી વખત હોય? 2 વખત હોય, 4 વખત હોય કે 8 થી 10 વખત થાય છે ઉલટી? એ 4 થી 5 વખત. 4 થી 5 વખત. એ વખતે માથું દુખે, ચક્કર આવે એવું બને? હા, માથું દુખવાનું ચાલુ થઈ જાય, સાઇનસ જેને કે તકલીફ છે એમને? નાક બંધ રહે છે? હા, નાક બંધ થઈ જાય અમુક ટાઈમે, ગરમી ઊભી થાય એટલે.
તો આ બંને વસ્તુ છે કે સાઇનસની પણ તકલીફ છે અને સાથે સાથે એમને માઇગ્રેન ટાઈપના પણ થોડા લક્ષણો આવી રહ્યા છે. આને પણ કેસ થોડો અઘરો હોવાના કારણે વ્યક્તિગત એપોઇન્ટમેન્ટની આપણે ભલામણ કરીએ છીએ. મારા ત્યાં પણ અમદાવાદમાં આવી શકો અથવા બીજી 6 ફ્રેન્ચાઇઝ આપણે છે નિસર્ગની, તો ત્યાં પણ તમે બીજા ક્વોલિફાઈડ ડોક્ટર હોય ત્યાં બતાવી શકો છો. અત્યારે 2 ઔષધોના નામ હું તમને સૂચવું છું, એના તમે નામ નોંધ કરી લેશો. લીલા વિલાસ રસ આ નામની 2 ગોળી લેવાની, એની સાથે શુદ્ધ શેખર રસની પણ 2 ગોળી લેવાની છે. બંનેમાંથી 2 ગોળી લેવાની છે અને જમ્યા પછી તરત જ મહાશંખવટી નામની એક ગોળી ચૂસી જવાની છે. અને જ્યારે પણ તમને તકલીફ થાય કે હવે ઝાડો બંધ થઈ ગયો છે, ત્યારે તમે દરરોજ એ વખતે સહેજ પણ એવું લાગે શંકા કે આ રોગના લક્ષણો દેખાય છે, સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ આ નામનું એક ઔષધ આવે છે, રાત્રે સૂતી વખતે 1 ચમચી ફાંકી લેવાનું શરૂ કરી દેવાનું. એટલે જે પિત્ત ઉછાળા મારી અને બહાર નીકળે છે એ ધીમે ધીમે દૈનંદિન વિરેચનથી એ અધોમાર્ગેથી બહાર નીકળશે. એટલે પિત્ત જે છે સામાન્ય રીતે વાયુ અને પિત્ત બંને છે એ અધોમાર્ગેથી પાસ થવા જોઈએ. જી બિલકુલ, ખૂબ જ સરસ માર્ગદર્શન વૈદ્ય દ્વારા અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે. ઔષધો સૂચવવામાં આવ્યા છે. તદુપરાંત આપને રૂબરૂ મુલાકાતની પણ સલાહ આપવામાં આવી છે. વધુ એક કોલરને સાંભળીશું. કાર્યક્રમમાં સ્વાગત. શું નામ છે આપનું? હેલો, સ્વાગત છે આપનું નિસર્ગ આયુર્વેદમમાં. નામ જણાવશો? હેલો, સ્વાગત છે આપનું નિસર્ગ આયુર્વેદમમાં. શું નામ છે આપનું? હા, મોઇનભાઈ પઠાણ. પ્રશ્ન શું છે આપનો? મારી વાઈફની બોચીની નસ બહુ દુખે છે. અચ્છા, ગરદનના ભાગે એમને નસ દુખે છે. કેટલા સમયથી? બેસાતું બી નથી. બેસાતું નથી અને ગરદનના ભાગે નસ દુખે છે. ગરદન ફેરવવામાં તકલીફ પડે છે? હા, ગરદનમાં એમ ઊંચી નીચી થાય છે. બરાબર. અને ખભા દુખે છે? હા. ખભા પણ દુખે છે? હેલો. હા, તો એમને જ આપો ને, એમની સાથે વાત કરાવો. ગરદન ફેરવવામાં તકલીફ પડે છે, પ્લસ એમ આમ એમની સાથે જ વાતચીત કરાવો તો સીધી વાત થાય. આપણો સમય બહુ વધારે વ્યતીત ન થાય. હેલો, માફ કરશો, ફોન ડિસ્કનેક્ટ કરવામાં આવ્યો છે. આપને નમ્ર વિનંતી છે, અથવા તો આપ પેશન્ટ સાથે વાત કરાવશો. દર્દી સાથેની સીધી વાતચીત વૈદ્ય દ્વારા તેમને સવાલ પૂછવામાં આવે તો ચોક્કસ સચોટ માર્ગદર્શન વધુ પૂરું પાડી શકે છે, અથવા તો પછી આપ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને આપના સવાલ અંતરો સાથે જોડાશો. વધુ એક કોલરને સાંભળીશું. કાર્યક્રમમાં સ્વાગત. નામ જણાવો આપનું. હેલો જી, શું નામ છે આપનું? મારું નામ પુષ્પાબેન, ગાંધીનગર થી બોલું. મારા બાબાને શરદી બહુ જ રહ્યો 24/12 માસ. તો શું કરવું સાહેબ ને? કેટલા વર્ષથી આ તકલીફ છે? આ જન્મે ત્યારથી જ. બરાબર. આ દર્શક મિત્રો બહુ જ સરસ સ્પષ્ટતાથી એકદમ સરસ રજૂઆત કરે છે. ટુ ધી પોઈન્ટ છે. આપણને પણ બહુ જ સરસ જવાબ આપવાની પણ મજા આવે છે. એમને નાક બંધ થાય છે વધારે કે છીંકો વધારે આવે એવું બને છે? છીંકો, સવારમાં છીંકો અને ખાંસી બહુ જ આવે. બરાબર છે. અને પછી બપોર પછી ઓછું થઈ જાય છે? હા, બપોર પછી ઓછું થઈ જાય. સારું, તો તમને હું અત્યારે 2 ઔષધિના નામ સૂચવું છું. 2 ગોળી છે અને એક ઉકાળો પીવાનો છે. નાગગુટી નામની એક ઔષધિ આવે છે અને બીજી એક આવે છે વ્યોષાદિવટી. બંનેમાંથી 2 ગોળી લેવાની છે. ભૂકો કરી અને મધ સાથે લેવાની છે. અને બીજું એક ગોજીહવાદી ક્વાથ. નામ ફરીથી સાંભળી લેશો, બહુ ઓછો ઉપલબ્ધ થતો હોય છે. ગોજીહવાદી ક્વાથ, જેને ગળજીભી નામની એક વનસ્પતિ આવે છે ને એમાંથી બને છે. તો એમાંથી 2 ચમચી ભૂકો ઉકાળી ગાળીને પીવાનો છે. ફ્રીજમાં રાખેલી પાણી લગભગ ન પીવો. ઠંડકવાળી બધી વસ્તુઓનો ત્યાગ કરો. એસીનો ફ્લો ન આવવો જોઈએ. માથું લાંબા સમય સુધી ભીનું ન રહેવું જોઈએ. આટલી પરેજી રાખો ને અમારા ત્યાંથી ઔષધો કુરિયર દ્વારા મંગાવી શકશો. બિલકુલ, ખૂબ જ સરસ અને સચોટ માર્ગદર્શન વૈદ્ય દ્વારા કાર્યક્રમમાં જોડાઈને પૂરું પાડવામાં આવતું હોય છે. આજે આપણે ચર્ચાનો વિષય લીધો હતો, પરંતુ સમયની મર્યાદા નડતા આ કાર્યક્રમને અહીંયા જ થોભાવવાનો સમય આવ્યો છે. વધુ ચર્ચા અને વાતચીત સાથે આપણે ફરી એક વખત આવતા ગુરુવારે 3:30 કલાકે નિસર્ગ આયુર્વેદામાં કાર્યક્રમમાં ફરીથી ઉપસ્થિત થઈશું. આવી જ રીતે આપની જે મૂંઝવણો છે, આપના પ્રશ્નો છે, તેની સાથે તૈયાર રહેશો અને 3:30 કલાકે અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાઈને આપની સવાલની રજૂઆત વૈદ્યને કર્યા બાદ તેનું માર્ગદર્શન મેળવીને જે ઔષધો આપને સૂચવવામાં આવતી હોય છે, જે માર્ગદર્શન આપને આપે છે, તે જ મુજબનું માર્ગદર્શન ફોલો કરશો. ચોક્કસ આયુર્વેદના માધ્યમથી આપની જેટલા પણ પ્રશ્નો છે તે દૂર થશે તેવી જ આશા કરીશું. વૈદ્ય, ખૂબ ખૂબ આભાર આપનો. આપ અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા અને આપનું માર્ગદર્શન લોકો સુધી પહોંચાડ્યું તે બદલ. જય ધન્વંતરી, જય આયુર્વેદ. દર્શક મિત્રો, આયુર્વેદમની આજની આ કાર્યક્રમ અંતર્ગતમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર. હવે ગુજરાતની સૌપ્રથમ
કોર્પોરેટ મલ્ટી સ્પેશિયાલિટી આયુર્વેદ હોસ્પિટલમાં શરીરના હટીલા, જટિલ અને કષ્ટદાયક રોગોનું થશે પંચકર્મ અને આયુર્વેદ દ્વારા સફળતાથી સારવાર અને મેળવો આયુર્વેદનું સચોટ માર્ગદર્શન નિષ્ણાત વૈદ રાજેશ ઠક્કર પાસેથી।